પણ હવે આ સિમ કાર્ડ મારી જ પાસે રહેશે. તારી જિંદગીની સૌથી મોટામાં મોટી ભૂલ કરી છે છોકરી. ઝેરીલા સાપ પર પગ મૂક્યો છે તે. એવો તે ડંખ મારીશ કે તારો જીવ લઈ લઈશ, તારું ફડીશ, પસ્તાઈશ કે મેં તને એક ઘૂંટડો પાણી પીવાનો સમય પણ નહીં આપ્યો. મીરાબુ, તમે ભીંડામાં ચીરા પણ પાડ્યા, મસાલો પણ ભરી દીધો, હજુ સુધી નાની વહુ નથી આવી. ચા આપવામાં કેટલી વાર, કઈ શિસ્ત જેવું જ નથી. મોટી બા, હું ના ના ના, તમે બિલકુલ એનો બચાવ કરવાનો પ્રયત્ન નહીં કરતા. હા, મેં કેટલી વાર સમજાવ્યું પણ સમજ જ નથી પડતી. આવો આવો ડિમ્પલ વહુ, આવો. અમારી તો ચા પીવાઈ ગઈ, સવાર પણ પડી ગઈ. તમારો હજુ હવે દિવસ ઉગે છે? તમારે કંઈ જ કરવાની જરૂર નથી, અમે બંને મળીને બધું કામ કરી લઈશું. તમે એક કામ કરો, ઉપર જઈને નાની વહુને બોલાવી લાવો, પછી તમને બંનેને એક કામ સોંપું છું. જાઓ, અહીંયાનું બધું અમે કરી લઈશું. જાઓ. હા મોટી બા. મીરા વહુ, આ લોકોને કામ શીખવાડવું બહુ જ અઘરું છે. જવા દો ને મોટી બા. આવે એટલે શું જવા દઉં? મોટી બા, આપણે બંને કરી દઈએ છે ને આ બધું. એ વાત નથી, પણ આમને આમ તો શીખી રહ્યા એ લોકો મારી પાસેથી રસોઈ બનાવતા. હમણાં મન ઓફિસે જવાની ઉતાવળમાં છે, ત્યારે એને કઈ કહેવું નથી મારે, નહીં તો એને મોટો આઘાત લાગશે. એક તો ઘરનું જ સભ્ય મેસેજ કરી રહ્યું હતું, અને મોહિનીને શોધવાની આશાનો એકમાત્ર રસ્તો પણ હવે બંધ થઈ ગયો છે. બિચારો મન. ના ના, હમણાં કહેવું જ નથી એને કંઈ પણ, નથી જ કહેવું. વરા વરા, મોટી બા તારા પર ખૂબ જ ગુસ્સે થયા છે, ચલ ચલ જલ્દી કિચનમાં ચલ. હા હા ડિમ્પલ ભાભી, તમે પહોંચો ને હું આવું છું. ઓનલાઈન ક્રેશ કોર્સ નું એ પણ બહુ જરૂરી છે. તું એક કામ કર, આ બધું કામ કરતા કરતા એ ફોર્મ પહેલા મને ભરી. ના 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 ના, યાર ઓલરેડી મોટી બા મારા પર ખૂબ ચીડાયા છે, મારે હમણાં ને હમણાં કિચનમાં જવું જ પડશે. અરે પણ આ ફોર્મ ભરવું પણ અગત્યનું છે ને, નહીં તો સબમિશન ડેટ જતી રહેશે. એક કામ કરું, હું ફોર્મ ભરી દઉં તારું. હા ચાલશે, થેન્ક્સ. હા અરે પણ એના માટે મારે તારું પેન કાર્ડ અને આધાર કાર્ડ જોઈશે, એ તો આપી દે. તું જાતે લઈ લઈશ? તો સાંભળ, આપણું કબાટ છે ને ઉપર, એની અંદર એક મોટું પર્સ છે, એની અંદર એક નાનું પાઉચ પર્સ છે, એની અંદર જ મારા ડોક્યુમેન્ટ્સ છે, તું લઈ લેને પ્લીઝ. કબાટમાં પાઉચ પર? હા હા, એની અંદર જ છે બધા ડોક્યુમેન્ટ. ચાલ તું લઈ લેજે. ઠીક છે, ઓકે બાય. જો પાછી ભાગમ ભાગ ચાલુ થઈ ગયા.
આ રહ્યું એની અંદરનું નામ. અરે કહ્યું ને તમને અહીંયાથી હલવાનું નથી, તો પણ ઉભા થઈ ગયા. બેસી જાઓ, બેસી જાઓ. અહીંયા કેટલી વાર એકની એક વાત કહેવાની, સમજાતું જ નથી. ખાલી એક મિનિટ માટે રૂમમાં જવા મળી જાય ને તો પણ સારું, પણ મોટી બા અહીંથી હલવા પણ નહીં દે. કઈ વાંધો નહીં, હું મનને સમજાવીશ, એની કોઈ જ ગેરસમજ થાય નહીં. આશુ, મોહિનીનું શિમલાનું એડ્રેસ અને ફોન નંબર. સ્વરાના પર્સમાં. એનો અર્થ એ થયો કે તે દિવસે સ્વરાને મોહિનીની ફ્રેન્ડ સમજીને એના ડેડીએ આ એડ્રેસ અને નંબર આપ્યા હતા. પણ તો પછી આ બધું એને મારાથી છુપાવીને કેમ રાખ્યું? આ દૂધી નાખીને આપણે એટલે એમાં પછી આપણે આ જે કાજુ બદામ ને પિસ્તાનો જે ભૂકો કરીને રાખ્યો છે આપણે એ નાખી દેવાનો. બસ પછી માવો નાખી દેવાનો અને બધું સરખી રીતના ભળી જાય એટલે ઇલાયચીનો ભૂકો ઉપરથી નાખવાનો. ઇલાયચીનો ભૂકો નાખીએ ને આપણે એટલે હલવો સ્વાદિષ્ટ તો બને, પણ એની જે તોડમ છે ને એ બહુ સરસ આવે. એલચીનો ભૂકો તમે તૈયાર કરીને રાખ્યો. નાની વહુ, ક્યાં ધ્યાન છે તમારું? મોટી બા, મારું ધ્યાન તો અહીંયા જ છે. એમ તો શું કહ્યું હમણાં, બોલો તો. મોટી બા કે ઘી છૂટું પડે ને કે તરત જ એના ઉપર એલચી ભભરાઈ દેવાની. ના નાની વહુ, અરે હું તમને શીખવાડવા માટે આટલી મહેનત કરું છું અને તમે છો કે તમારું ધ્યાન જ નથી અહીંયા. નાની વહુ, હું તમારી સાથે જ વાત કરી રહી છું. નંબર ટ્રાય કરીજો. યસ. શિત્યાર, આ નંબર પણ નથી લાગતો. લાવો ખાંડ આપો ત્યાંથી. આ મીઠું છે નાની વહુ, ખાંડ આપો. બહુ જ અઘરું છે તમને શીખવાડવાનું. સોરી મોટી બા,
આ શબ્દ મને પસંદ જ નથી, બોલવાનો જ નહીં મારી સામે, કહ્યું છે ને તમને?